જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આજે ફરી એક નવા ઉત્સાહથી નવા વિડીયોની અંદર મળી રહ્યા છે. આપણે ગઈકાલે આપણે મનુષ્યનું પાચન તંત્ર જોયું હતું, એક કોષી સજીવની અંદર પાચન કેવી રીતે થાય છે જોયું હતું. હવે એના પછી આજનો આપણો નવો મુદ્દો છે કે શ્વસન, મનુષ્યની અંદર શ્વસન કે શ્વસન તંત્ર. તો સૌથી પહેલું છે શ્વસન એટલે શું? કોઈને ખબર છે વિદ્યાર્થી મિત્રો શ્વસન એટલે શું? તો કે શ્વસન એટલે આપણે જનરલી એવી રીતે ગણીએ છીએ કે ભાઈ આપણે નાક દ્વારા ઓક્સિજન વાયુ અંદર શરીરની અંદર લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ, અને આપણે જનરલી શ્વસન કહીએ છીએ. પણ એક પર્ટિક્યુલર પ્રોપર વેમાં વિજ્ઞાનની ભાષામાં શ્વસન એટલે શું એ લખવું હોય તો કેવી રીતે લખાય કે કેવી રીતે સમજાય? તો કે શ્વસન એટલે આપણા દ્વારા ગ્રહણ કરવામાં આવે ઓક્સિજન દ્વારા કોષોમાં સંગ્રહાયેલી ઊર્જા મુક્ત થવી, જેને શ્વસન કહે છે. આ એક સિમ્પલ વ્યાખ્યા છે વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે આપણને ખબર છે કે આપણે ખોરાક શરીરની અંદર લઈ લીધો, ખોરાક જે લીધો એનું પાચન થઈ ગયું, પાચનની અંદર જે જટિલ પદાર્થો હતો એનું એક સરળ પદાર્થોની અંદર રૂપાંતરણ થઈ ગયું, અને એ બધા જ પદાર્થો ઊર્જા જે મળી એ સરળ પદાર્થોમાંથી એ ઊર્જા કઈ જગ્યાએ સંગ્રહાય છે આપણા શરીરની અંદર? નવમામાં તમે ભણી ગયા છો. તો કે એ ઊર્જા આપણા શરીરની અંદર રહેલા દરેક કોષની અંદર સમાઈ જાય છે. તો હવે એ કોષમાંથી જરૂર પડે એટલે દરેક અંગમાંથી આપણે એને બહાર કાઢવી પડે છે. તો આપણે એને બહાર કેવી રીતે નીકળશે? તો કે જ્યારે આપણે ઓક્સિજન આપણા શરીરની અંદર શ્વાસ માટે લઈએ છીએ, એટલે એ આપણા શ્વાસ માટે લીધેલો ઓક્સિજન વાયુ આપણા દરેક કોષ સુધી પહોંચશે અને એક કોષમાં જે ઊર્જા સંગ્રહાયેલી છે એ ઊર્જાને મુક્ત કરવાનું કામ કરે છે. એટલે આપણે ખોરાક લઈએ છીએ પછી ઊર્જા દરેક, એવું નથી કે આપણે ખોરાક લીધો તો પછી કલાક સુધી આપણામાં ફૂલ એનર્જી હોય અને પછી ડલ થઈ જઈએ આપણે એકદમ, એવું તો થતું નથી. ખાવાનું ખાઈ લઈએ છીએ, બપોરે ખાઈ લઈએ છીએ, સાંજે જમવાનું જમીએ છીએ, પણ એની જે એનર્જી છે આખો દિવસ મળ્યા કરે છે. તો એ એનર્જી કેવી રીતે આપણને મળે છે? તો કે એ એનર્જી આ રીતે કોષોમાં સંગ્રહાય છે. શ્વસન દરમિયાન આખો દિવસ જે શ્વસન કર્યા કરીએ છીએ તેમાં જે અંગને જરૂર હશે એ અંગમાંથી કે ત્યાં રહેલા કોષોમાંથી એ ઊર્જા મુક્ત થશે. તો એના પછી છે કે આપણે શ્વસનના કેટલા પ્રકાર છે? તો કે શ્વસનના મુખ્ય બે પ્રકાર છે. કયા? તેમાં પહેલો છે જારક શ્વસન અને બીજો છે અજારક શ્વસન. તો વિદ્યાર્થી મિત્રો આની અંદર પણ દરેકમાં બંનેમાં ડિફરન્સ છે. જારક શ્વસન અને અજારક શ્વસનમાં જારક શ્વસન એટલે શું? તો કે જારક શ્વસનની અંદર ઓક્સિજનની હાજરી હોય છે, અને બીજું અજારક શ્વસન એટલે શું? તો કે એની અંદર ઓક્સિજનની હાજરી હોતી નથી. જેમ કે આપણે સિમ્પલ ઉદાહરણ લઈએ કે આપણે માણસોને બધા હોય છે જે એ શ્વાસની અંદર શ્વસન ક્રિયાની અંદર આપણે ઓક્સિજન વાયુ લઈએ છીએ, તો એ જારક શ્વસનની અંદર આવશે કે જેમાં ઓક્સિજનની હાજરી હોય છે. પણ અમુક નાના સૂક્ષ્મ જીવો, એકકોષી સજીવો જે હોય છે એ આપણા શરીરની અંદર રહેલા હોય છે. તો હવે જે આપણા શરીરની અંદર રહેલા છે એ શ્વસન માટે ઓક્સિજન લેતા નથી. તો એવા સજીવો જે શ્વસન કરે છે એને શું કહેવામાં આવે છે? અજારક શ્વસન. એની અંદર ઓક્સિજનની હાજરી હોતી નથી. બરાબર? એક સિમ્પલ શબ્દોમાં વિદ્યાર્થી મિત્રો જો અહીંયા આપણે શ્વસનમાં કેવું હોય તો એક વસ્તુ એ પણ આપણે એડ કરી શકીએ કે આપણા શરીરની અંદર જે ઊર્જા પ્રાપ્ત કરીએ છીએ, આપણે ઊર્જા મેળવીએ છીએ, તો ઊર્જામાં એટલે કે ઊર્જાને મુક્ત કરવા માટે શરીરમાં ઓક્સિડેશન અને રિડક્શન ની પ્રક્રિયાઓ થવી જરૂરી છે.
આ પ્રક્રિયાઓ સતત થતી રહેશે, ઓક્સિડેશન અને રિડક્શનની પ્રક્રિયાઓ, તો જ આપણને ઉર્જા મુક્ત થશે. હવે આ ઓક્સિડેશન શું છે, રિડક્શન શું છે, વિદ્યાર્થી મિત્રો આપણે પહેલું ચેપ્ટર જે રાસાયણિક પ્રક્રિયાઓ જ્યારે ભણીશું, કેમિસ્ટ્રીની અંદર જઈશું, એ વખતે આપણે શીખીશું ને ડિટેલમાં એનો અભ્યાસ કરીશું. તો પાછા આગળ આવીએ જારક શ્વસન અજારક શ્વસનની અંદર. તો મેં કીધું એમ કે જારક શ્વસનની અંદર ઓક્સિજનની હાજરી હોય છે. તો આને એક સમીકરણ દ્વારા આપણે સમજીએ. સૌથી પહેલા જારક શ્વસન સમજીએ, પછી આપણે બીજું અજારક શ્વસન પછી સમજીશું. તો સૌથી પહેલું જારક શ્વસન. તો જારક શ્વસન માટેનું જો આપણે સમીકરણ લખવું હોય કે એક સિમ્પલ શબ્દોમાં લખવું હોય તો આપણા શરીરની અંદર જે ઊર્જા છે એ ઊર્જા કયા સ્વરૂપે સંગ્રહાયેલી હોય છે વિદ્યાર્થી મિત્રો? તો કે ગ્લુકોઝ. તો ગ્લુકોઝ, તો કાલે ગ્લુકોઝનું સૂત્ર આપણે જોયું. તો ગ્લુકોઝનું સૂત્ર શું હતું? તો કે C6H12O6. એનો મતલબ અહીંયા આગળ કાર્બનની સંખ્યા કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 6. એનો મતલબ કે જે ગ્લુકોઝ છે એ કેટલા કાર્બન ધરાવતો છે? 6 કાર્બન ધરાવતો. એટલે કે ગ્લુકોઝની અંદર 6 કાર્બન અણુ રહેલા છે. એ 6 કાર્બનના જે અણુ રહેલા છે એ 6 કાર્બનના અણુઓ કઈ જગ્યાએ રહેલા હોય છે? કઈ જગ્યાએ સંગ્રહાયેલા છે? કોષની અંદર. પણ કોષમાં કઈ જગ્યાએ? કોષ રસની અંદર. કોષ રસમાં. હવે આનું શું થશે વિદ્યાર્થી મિત્રો? કે જે 6 કાર્બન વાળો અણુ હતો એનું 6 કાર્બનમાંથી 3 કાર્બનમાં રૂપાંતરણ થઈ જશે. કેટલા કાર્બનમાં? 3 કાર્બનમાં, જેને આપણે કહીએ છીએ પાયરુવેટ. પાયરુવેટ. કેટલા કાર્બન હોય છે એની અંદર? 3 કાર્બન વાળો અણુ. હવે જેવો પાયરુવેટમાં ફેરવાઈ જશે એવું જ એની અંદર શું થશે? હવે પાયરુવેટમાં ફેરવાશે એટલે પછી આપણે નવમામાં ભણ્યા હતા કે આપણા કોષનું પાવર હાઉસ કોને કહેવાય છે? કણાભ સૂત્રને. તો કણાભ સૂત્રની અંદર કઈ જગ્યાએ? કણાભ સૂત્રમાં O2 ની હાજરીમાં. અહીંયા આગળ O2 ની શું લખી વિદ્યાર્થી મિત્રો? આપણે O2 ની હાજરી બતાવી છે. કેમ O2 ની હાજરી બતાવી છે? કારણ કે કેવું છે? જારક શ્વસન. તો જારક શ્વસન હોય તો એની અંદર ઓક્સિજન આવે. એટલે ઓક્સિજનની હાજરીમાં એ શું આપણને મુક્ત કરી આપે છે સામે? તો કે મુક્ત થશે કાર્બન ડાયોક્સાઇડ CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ પ્લસ H2O એટલે કે પાણીના અણુ મુક્ત કરશે અને છેલ્લે આપણને શું મળશે? ઊર્જા, જેની આપણે જરૂરિયાત છે. આપણે શું મેળવવું હતું આ પ્રક્રિયામાં? જારક શ્વસનની અંદર છેલ્લે મુખ્ય જરૂરિયાત કોની હતી? ઊર્જાની. ઊર્જા જ મેળવવી હતી. તો ક્યાંથી મળી આપણને ઊર્જા? ફરી પ્રક્રિયા સમજીએ એક વખત કે ગ્લુકોઝ કેટલા અણુઓ હોય છે? 6 કાર્બન અણુઓ હોય છે. એનું કોષ રસની અંદર રૂપાંતર શેમાં થઈ જાય છે? પાયરુવેટમાં. કેટલા કાર્બન વાળો અણુ છે? કે પાયરુવેટ એ 3 કાર્બન વાળો અણુ છે. એનું કણાભ સૂત્રની અંદર ઓક્સિજનની હાજરીમાં શું થઈ જાય છે? ઓક્સિડેશનની પ્રક્રિયા થઈ કે રિડક્શનની પ્રક્રિયા થઈ અને કાર્બન ડાયોક્સાઇડમાં ફેરવાય છે પ્લસ પાણી H2O પ્લસ મુક્ત કરે છે ઊર્જા. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ એ પણ જો કદાચ તમારે જારક શ્વસન અજારક શ્વસનનો તફાવત પૂછાય, પરીક્ષામાં ઘણી વખત પૂછાય છે, ટૂંકનોટ પૂછાય છે, તો કેવી રીતે લખવી? તો કે એને તમે 1 by 1 પહેલું આપણે આ મુદ્દો છે અને તમે સમીકરણને યાદ રાખો તો ડાયરેક્ટ તમે એની ટૂંકનોટ લખી શકો છો. કઈ રીતે? તો કે સૌથી પહેલો મુદ્દો તમારો આ કે જારક શ્વસનમાં 6 કાર્બન વાળો ગ્લુકોઝ અણુ હોય છે જેનું કોષ રસમાં. બીજો મુદ્દો તમારો કે ભાઈ પાયરુવેટમાં ફેરવાય છે. પાયરુવેટ છે શું છે? તો કે 3 કાર્બન વાળો અણુ. એના પછી ત્રીજો મુદ્દો તમારો આવશે કે ભાઈ કણાભ એ 3 કાર્બન વાળા પાયરુવેટનું કણાભ સૂત્રની અંદર ઓક્સિજનની હાજરીમાં શેમાં ફેરવાઈ જાય છે? કાર્બન ડાયોક્સાઇડ તથા પાણી. અને પછી શું આપે છે? ઊર્જા. અને છેલ્લે એક મુદ્દો તમે ચોથો મુદ્દો લખવો હોય તો તમે ચોથો મુદ્દો એવો પણ લખી શકો છો કે જારક શ્વસન દ્વારા પ્રાપ્ત થતી ઊર્જા એ અજારક કરતા વધુ હોય છે. કેવી હોય છે? વધારે હોય છે. કહેવાનો મતલબ શું છે કે અજારક શ્વસનમાં જે ઊર્જા મુક્ત થશે, આપણે જારક શ્વસન લો કે અજારક શ્વસન લો, બંનેની અંદર મુક્ત તો શું કરવાનું છે? ઊર્જાને જ મુક્ત કરવાની છે. જરૂર છે એ ઊર્જાની. એટલે જે ઊર્જા મુક્ત થશે એ ઊર્જા જારક શ્વસનમાં જે થતી હશે એના કરતા
જારક શ્વસનમાં જે ઊર્જા મુક્ત થતી હશે એના કરતાં અજારકમાં ઓછી થશે. ઇન શોર્ટ આપણને જારક શ્વસનની અંદર વધુ ઊર્જા પ્રાપ્ત થવાની છે. ચલો હવે આગળ જોઈએ આપણે બીજી પદ્ધતિ અજારક શ્વસન. આ સમીકરણ ફરી એક વખત યાદ કરી લેજો. જો સમીકરણ યાદ કરશો તો સમીકરણ પરથી તમને ટૂંકનોટ પણ લખતા આવડશે. જો તફાવત પૂછાશે જારક શ્વસન અજારક શ્વસનનો તો એનો પણ તમે તફાવત સરળતાથી સિમ્પલ લખી શકશો. તમારે કશું જ ગોખવું પડશે નહીં. તો ચલો હવે આગળ જઈએ અજારક શ્વસન તરફ. તો કે અજારક શ્વસનની અંદર શું હોય છે? બીજો ભાગ છે અજારક શ્વસન. ચલો હવે આમાં પણ આપણને ઊર્જા મુક્ત કરવાની છે. તો આમાં પણ ઊર્જા ક્યાંથી મુક્ત થશે? તો કે સૌથી પહેલું ગ્લુકોઝ તો આમાં પણ આવવાનો જ છે. ગ્લુકોઝ કેવો હોય છે? 6 કાર્બન અણુ વાળો, બરાબર. એનું અહીંયા આગળથી પ્રક્રિયા થવાની શરૂઆત થાય કઈ જગ્યાએ? તો કે કોષ રસમાં. કઈ જગ્યાએ? કોષ રસમાં. કોષ રસની અંદર એની પ્રક્રિયા થાય પછી એ શેમાં ફેરવાય છે વિદ્યાર્થી મિત્રો? આપણે જોયું એમ જ પાયરુવેટમાં. પાયરુવેટ કેટલા કાર્બન વાળો છે? 3 કાર્બન વાળો અણુ છે. હવે અહીંયા આગળથી એની બે પ્રક્રિયાઓ થાય છે. કેટલી પ્રક્રિયાઓ? બે પ્રક્રિયાઓ. તો બંને પ્રક્રિયાઓ આપણે 1 બાય 1 જોઈએ. બંને પ્રક્રિયાઓની અંદર વિદ્યાર્થી મિત્રો ડિફરન્સ શું છે? તો કે એકની અંદર O2 ની ગેરહાજરી હશે. શું હશે? O2 ની ગેરહાજરી. અને બીજી પ્રક્રિયાની અંદર શું હશે? તો કે ઓક્સિજનનો અભાવ. ઓક્સિજન હશે પણ એટલો બધો હશે નહીં. પહેલી પ્રક્રિયાની અંદર તો ઓક્સિજનની ગેરહાજરી હશે. તો કે ઓક્સિજનની ગેરહાજરી અહીંયા લખી દઈએ O2 ની ગેરહાજરી. અહીંયા આગળ હશે O2 નો અભાવ. તો જ્યારે પણ O2 ની ગેરહાજરી હશે એ વખતે આપણને અહીંયા આગળ પેદાશ જે આપણે જરૂરિયાત છે એની અંદર સૌથી પહેલું શું મળશે? ઇથેનોલ. ઇથેનોલ પ્રાપ્ત થશે પ્લસ આપણને પહેલામાં જે CO2 પ્રાપ્ત થતો હતો CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ એ પણ પ્રાપ્ત થશે પ્લસ પછી મુક્ત થશે ઊર્જા. આ રીતે પ્રક્રિયા ફરી ગ્લુકોઝના 6 અણુ, પાયરુવેટના 3 અણુ કઈ જગ્યાએ? અહીંયા આગળ પણ કડાક સૂત્રમાં જે આગળ જોઈ ગયા એમ જ O2 ની ગેરહાજરી સંપૂર્ણપણે ઓક્સિજન અહીં હાજર હશે નહીં. શેમાં ફેરવશે? ઇથેનોલમાં પ્લસ શું મળશે? કાર્બન ડાયોક્સાઇડ પ્લસ જે જરૂરિયાત હતી આપણને એ આપણી ઊર્જા મુક્ત થઈ જશે. એના પછી જ્યારે O2 નો અભાવ હોય છે, જ્યારે ઓક્સિજન વાયુ થોડા ઓછા પ્રમાણમાં હોય છે એ વખતે આપણને શું મળે છે? તો કે પહેલું લેક્ટિક એસિડ. લેક્ટિક એસિડ મળશે સાથે સાથે પ્લસ ડાયરેક્ટ આપણને મળી જશે ઊર્જા. અહીંયા આગળ આપણી આ પ્રક્રિયા પૂરી થઈ ગઈ. બે જ વસ્તુ છે, સિમ્પલ છે. O2 ની ગેરહાજરી અને O2 નો અભાવ. આ બે વસ્તુ યાદ રાખવાની છે. બંને વસ્તુની અંદર એક જ ચેન્જ આવે છે. કયો ચેન્જ આવે છે? અમારે ઇથેનોલ આવે છે, આની અંદર લેક્ટિક એસિડ આવે છે. અને જારક શ્વસનમાં શું આવતું હતું વિદ્યાર્થી મિત્રો? ડાયરેક્ટ કાર્બન ડાયોક્સાઇડ. જો ઊર્જા તો અહીં પણ મુક્ત થાય છે, અહીં પણ મુક્ત થાય છે. અને જારક શ્વસનમાં પણ ઊર્જા મુક્ત થતી હતી. અહીંયા આગળ કાર્બન ડાયોક્સાઇડ છે, જારક શ્વસનમાં પણ હતો. જારક શ્વસનમાં કાર્બન ડાયોક્સાઇડની સાથે સાથે પાણી હતું. ખાલી એટલો જ ફેર છે, બીજો કોઈ ફેર છે નહીં. તો અહીંયા આગળ આપણે જોયું જારક શ્વસન અજારક શ્વસન. જો પરીક્ષામાં તમને પૂછાય તો આ વસ્તુ તમને આવડવી જોઈએ. હવે એના પછીનો મુદ્દો એવો છે કે વિદ્યાર્થી મિત્રો કે એવું જરૂરી આપણે જેમ જેમ બાળક નાનું હોય ત્યાંથી જેમ જેમ એની મોટું થતું જાય, એની વૃદ્ધિ થતી જાય, એટલે કે કોઈ બી પ્રાણી નાનું બાળ જન્મે એટલે નાનું હોય અને પછી જેમ જેમ મોટું થતું જાય, એની ઉંમર વધતી જાય એમ એના અંગોનો પણ વિકાસ થતો જાય છે અને એની પેશીઓનો પણ વિકાસ થતો જાય છે. તો એ જે વિકાસ થતો જાય છે તો એક સમય એવો આવે છે કે અમુક ઉંમર પછી એવું બને છે કે આપણો જે ઓક્સિજન વાયુ આપણે શ્વાસમાં લઈએ છીએ એ સીધે સીધો દરેક અંગ સુધી પહોંચી શકતો નથી. તો એ વખતે શું જરૂરી હોય છે? તો આપણે એની ચર્ચા કરીએ કે હિમોગ્લોબિનનું મહત્વ. આ હિમોગ્લોબિનનું મહત્વ આપણે સમજીએ તો મેં કીધું એમ એની અંદર સૌથી પહેલો મુદ્દો છે કે દરેક પ્રાણી
એટલે કે પ્રાણીઓની જેમ જેમ વૃદ્ધિ થતી જાય તેમ ઓક્સિજન વાળી દરેક અંગ સુધી સીધે સીધો પહોંચી શકતો નથી. તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એમ થાય કે સારું ઓક્સિજન વાયુ જો દરેક અંગ સુધી નહીં પહોંચે તો એ અંગને ઊર્જા કોના દ્વારા મળશે કે ઊર્જા કેવી રીતે મળશે? તો કે એના માટે એક આખું આપણા શરીરની અંદર એક આખી સિસ્ટમ આપી છે જેનું નામ છે હિમોગ્લોબિન. તો હિમોગ્લોબિન કાર્ય શું કરશે? હવે હિમોગ્લોબિનને આપણે શું કહીએ છીએ? તો કે શ્વસન રંજક દ્રવ્યો. શું કહે છે? શ્વસન રંજક દ્રવ્યો. એ શ્વસન રંજક દ્રવ્યો ઓક્સિજન મેળવીને દરેક અંગ સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. અને આ જે શ્વસન રંજક દ્રવ્યો છે તેને આપણે શું કહીએ છીએ? હિમોગ્લોબિન. એટલે આ હિમોગ્લોબિન જે છે એ એક શું કાર્ય કરે છે? તો કે આપણા શરીરની અંદર જે ઓક્સિજન વૃદ્ધિ થઈ જાય પછી ઓક્સિજનને દરેક અંગ સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. હવે એ કોના દ્વારા પહોંચાડે છે? એના માટે એક સહાયક શું થઈ પડશે? તો કે લાલ રંગની રુધિર કણિકાઓ. હવે લાલ રંગની રુધિર કણિકાઓ એટલે શું? લાલ રંગની રુધિર કણિકાઓ મારફતે દરેક અંગ સુધી પહોંચે છે. હવે અહીંયા આગળ તમને એવું લાગે કે ભાઈ લાલ રંગની રુધિર કણિકાઓ આ શબ્દ તમને નવો લાગે, પણ આ શબ્દ નવો નથી વિદ્યાર્થી મિત્રો. લાલ રંગની રુધિર કણિકાઓ એને મારે એક જ શબ્દમાં લખવું હોય તો શું લખી શકું? રક્ત કણો. એટલે આપણે રુધિરના જે કણો છે એ તો આપણને ખબર જ છે કે આપણી શરીરની અંદર આખું વહન તંત્ર રહેલું છે. એ આપણે ભણીશું હજુ આગળ. જેમ જેમ તમે 10મા ધોરણમાંથી આગળ જતા જશો એમ આખું શરીર ભણતા જ જશો જો તમે સાયન્સ લેશો, બાયોલોજી લેશો તો. પણ એ જે રક્ત કણો છે એ રક્ત કણોની મારફતે આપણા આખા શરીરની અંદર રુધિર પહોંચે છે. અને રુધિર જે પહોંચે છે એની સાથે સાથે હિમોગ્લોબિન હોય છે ને, હિમોગ્લોબિન શું લઈને જાય છે? ઓક્સિજન. જેથી સીધે સીધું ઓક્સિજનનું વહન દરેક અંગ સુધી થાય એવું જરૂરી નથી. ક્યારે? અમુક ઉંમર પછી. બરાબર. તો આજે આપણે શું જોયું? જૈવિક ક્રિયાઓની અંદર શું જોયું કે ભાઈ શ્વસન એટલે શું? તો કે એક શ્વસન એટલે સિમ્પલ શબ્દોમાં કેવું હોય તો કે એક ઊર્જા મુક્ત કરવા માટેની પદ્ધતિ છે. એની અંદર શ્વસનના મુખ્ય બે પ્રકાર છે: જારક શ્વસન, અજારક શ્વસન જોયું. જારક શ્વસન એટલે શું? તો કે જેમાં ઓક્સિજન હોય. અજારક શ્વસન એમાં ઓક્સિજન હોતો નથી. પ્રક્રિયા શું થાય છે? જારક શ્વસનની અંદર શું થતું હતું? તો કે કોષ રસની અંદર 6 કાર્બન વાળું જે અણુ હોય છે ગ્લુકોઝ એનું પાયરુવેટમાં રૂપાંતર થતું હતું. પાયરુવેટમાં રૂપાંતર થયા પછી શું થતું હતું? કાર્બન ડાયોક્સાઇડમાં કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી પ્લસ ઊર્જા મુક્ત થતી હતી. અને કાર્બન ડાયોક્સાઇડ જે મળતો હતો એ શું કરે છે? આપણે શ્વાસોચ્છ્વાસની ક્રિયામાં ઓક્સિજન અંદર લઈને કાર્બન ડાયોક્સાઇડ પાછો બહાર કાઢીએ છીએ. એ રીતે કાર્બન ડાયોક્સાઇડ બહાર આવી જવાનો છે. એના પછી અજારક શ્વસનની પ્રક્રિયા અહીં લખેલી છે મેં બોર્ડ પર, તમે જોઈ શકો છો. સૌથી પહેલું ગ્લુકોઝના 6 કાર્બનના અણુઓ, એનું પાયરુવેટમાં રૂપાંતર 3 કાર્બન અણુઓ. એના પછી O2 ની ગેરહાજરી તો એની અંદર ઇથેનોલ બને પ્લસ કાર્બન ડાયોક્સાઇડ પ્લસ ઊર્જા. એના પછી O2 નો અભાવ તો કે લેક્ટિક એસિડ અને ઊર્જા. બરાબર. એના પછી હિમોગ્લોબિનની ચર્ચા કરી, સારી રીતે ચર્ચા કરી છે. આઈ હોપ તમને બધું જ સમજણ પડી હશે. જો તમને સમજણ ના પડી હોય તો તમે મેસેજ પણ કરી શકો છો, વોટ્સઅપ મેસેજ પણ કરી શકો છો, મને કોલ પણ કરી શકો છો. આઈ હોપ મારો નંબર બધા જોડે હશે. ના હોય તો આના પહેલાં એક લેક્ચર છે એ જોઈ શકો છો તમે. એની અંદર મારો નંબર પણ મેં આપેલો છે. તો સ્ટે હોમ, સ્ટે સેફ. થેન્ક યુ.